માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે ગ્રેડ એ બી સી ડી કઈ રીતે શોધવું ઇફ કન્ડિશનથી તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો મિત્રો, ગ્રેટર દેન 60 60થી ઉપર હોય તો ગ્રેડ એ, 50થી ઉપર હોય તો ગ્રેડ બી અને 40 કે 40થી ઉપર હોય તો ગ્રેડ સી, અધરવાઇઝ 40થી નીચે હોય તો ગ્રેડ ડી. એ રીતે ઇફની કન્ડિશન આપવી છે. તો કઈ રીતે કરવું? તો અહીં ડેટાબેઝ ટાઈપ કરે છે, માર્ક્સ ટાઈપ કરે છે, અહીં બાજુમાં કોલમમાં અહીં ઇઝ ઇક્વલ ટુ ઇફ શિફ્ટ સાથે 9 બ્રેકેટ ઓપન કરશું, અહીં ક્લિક કરશું. ગ્રેટર દેન 60 હોય તો ઇન્વર્ટેડ કોમામાં એ, ઇફ ફરી કોમા કરી ઇફ બ્રેકેટ ઓપન કરવાનું છે, ફરી અહીં માર્ક્સ ઉપર ક્લિક કરવાનું છે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 50 કોમા ઇન્વર્ટેડ કોમામાં બી કોમા ઇફ શિફ્ટ સાથે 9 અહીં ફરી ક્લિક કરવાનું છે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 40 કોમા ઇન્વર્ટેડ કોમામાં સી, અધરવાઇઝ ઇન્વર્ટેડ કોમામાં ડી, અને લાસ્ટમાં 3 વખત બ્રેકેટ 3 વખત ક્લોઝ કરવાનો છે. જેવું એન્ટર આપશો મિત્રો એટલે અહીં ફોર્મ્યુલા થઈ ગયો. 60 હોય તો એ, હવે અહીં માઉસથી ડ્રેગ કરશું એટલે 60 હશે ત્યાં એ આવશે. સપોઝ અહીં હું 60 ટાઈપ કરું છું. 50 હોય તો બી, 40 હોય તો સી, અને 40થી નીચે હોય તો ડી. જોયું મિત્રો? તો આ રીતે ફોર્મ્યુલા આપી શકાશે. હવે હું અહીં ફરી આપને એક વખત રિપીટ કરું છું. ઇઝ ઇક્વલ ટુ ઇફ શિફ્ટ સાથે 9 અહીં ક્લિક કરવાનું રહેશે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 60 હોય ઇન્વર્ટેડ કોમામાં એ કોમા ઇફ ફરી ક્લિક કરવાનું છે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 50 ઇન્વર્ટેડ કોમામાં બી ઇફ શિફ્ટ સાથે 9 ફરી અહીં એક વખત ક્લિક કરવાનું છે. ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ 40 કોમા ઇન્વર્ટેડ કોમામાં સી ઇન્વર્ટેડ કોમામાં ડી બ્રેકેટ ક્લોઝ. અહીં હું ઝૂમ કરી આપને બતાવું છું મિત્રો. અહીં 60 હોય તો એ, 50 હોય તો બી, 40 હોય તો સી, અધરવાઇઝ ડી. મિત્રો 60 હોય તો એ, 50 હોય તો બી, 40 હોય તો સી, અધરવાઇઝ ડી. લાસ્ટમાં 3 વખત બ્રેકેટ ક્લોઝ કરેલ છે કારણ કે અહીં આપણે 3 વખત ઇફની કન્ડિશન આપેલ છે. હવે જેવું એન્ટર આપીશ અહીં કોર્નર પર ક્લિક કરી પ્લસની સાઇન ડ્રેગ કરીશ એટલે ઓટોમેટિક મિત્રો ફોર્મ્યુલાની કોપી થઈ જશે. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો, અને નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.